આજે હું લઈને આવી છું નવી રેસીપી બેસનના લાડુ, જેને આપણે લીસા લાડુ તરીકે પણ ઓળખીએ છીએ. ફરસાણની દુકાને મળતા લાડુ બનાવવાની સિક્રેટ રેસીપી હું તમને જણાવીશ, તો વિડીયો જરા પણ સ્કીપ કર્યા વગર આખો વિડીયો જોશો, જેથી અગત્યની માહિતી રહી ન જાય. તો ચાલો શરૂ કરીએ. આપણે લઈ લીધું છે 300 ગ્રામ ચણાનો લોટ, 250 ગ્રામ ખાંડ, તેલ અને ઘી. આ લોટમાં આપણે તેલનું મોણ દઈ દઈએ. 4 ચમચી આપણે તેલ ઉમેરી અને લોટને મિક્સ કરીશું. આ લોટમાં તેલ મિક્સ થઈ ગયું છે. હવે આ ગરમ કરેલું પાણી છે, જે મીડિયમ છે, તેનાથી આપણે લોટ બાંધીશું. થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધવાનો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને આવી રીતે આપણે લોટ કડક રાખવાનો છે. હવે આના આપણે મુઠિયા વારીશું. આવી રીતે મુઠિયા વારવાના છે. આ બધા લોટના આપણે મુઠિયા વારી લઈએ. આને આપણે ગેસ ઉપર તેલ ગરમ મૂકીને તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મુઠિયા તળીએ છીએ. આ મુઠિયા તળીએ ત્યારે ગેસ થોડીક વાર ફાસ્ટ રાખવો, પછી ધીમો કરી દેવો. આ મુઠિયાને તરાતા થોડો સમય લાગશે. આપણે ધીમા ગેસ ઉપર તરવાના છે. આપણે ધીમા તાપે તરશું તો અંદર પણ તરાઈ જશે અને કાચા લાગશે નહીં. આપણા મુઠિયા બ્રાઉન થઈ ગયા છે. આવા થાય એટલે આપણે હવે કાઢી લઈશું. બધા મુઠિયા તરાઈને રેડી છે. જોવો, અંદર પણ ચડી ગયેલા છે. હવે આ બધા મુઠિયાનો આપણે ભૂકો કરી લઈએ, પછી આને મિક્સરમાં પીસી લઈશું. આ બધા મુઠિયા ઠરી જાય પછી આપણે આને પીસીશું. આનો આપણે મિક્સરમાં ભૂકો કરી લઈએ. ભૂકો તૈયાર થઈ ગયો છે. આવી રીતનો બારીક કરો. તો ચાલો હવે ચાસણી કરી લઈએ. એક બાઉલ લઈ લીધું છે. તેમાં 250 ગ્રામ જેટલી ખાંડની ચાસણી કરવા મૂકી દઈએ. ને આ ખાંડમાં ખાંડ ડૂબે કેટલું પાણી નાખીશું. હવે આને હલાવવાનું છે. ખાંડ હવે ઓગળી ગઈ છે. એક તારની ચાસણી થાય ત્યાં સુધી હલાવીશું. આપણે જોઈ લઈએ ચાસણી થઈ છે કે નહીં. હજી આપણી ચાસણી થઈ નથી. જ્યાં સુધી એક તાર ન પડે ત્યાં સુધી ચાસણી રેડી નથી. તો ચાલો હવે ચેક કરી લઈએ ચાસણી થઈ છે કે નહીં. જુઓ, તમે જોઈ શકો છો કે આવી રીતે તાર પડે છે તો આપણી ચાસણી થઈ ગઈ છે. હવે આ જે ચાસણી છે તેમાં આ લાડવાનો કલર છે પીળો, તે ઉમેરીશું. 5 ચમચી જેટલો છે. હવે તેમાં આપણે લાડવાનો જે ભૂકો કરેલ છે તે ઉમેરીશું.
અને ગેસ બંધ કરી દેવાનો છે. આ મિશ્રણ ઠંડુ થઈ જાય પછી આપણે લાડુ વાળી લઈશું. લાડુ ઠરી ગયા છે. હવે એમાં પાછું 2-3 ચમચી ઘી ઉમેરીશું. આને મિક્સ કરી લઈએ. હવે આના આપણે રોલ વાળી લઈએ જેથી એક સરખા લાડુ થાય. હવે આવી રીતે આપણે કટિંગ કરીશું. હવે આપણે આને આવી રીતે ગોળ વાળીશું. આવી રીતે આપણે બધા લાડુ વાળી લઈએ. લાડુ વાળી લીધા છે તો હવે તેમાં પિસ્તા લગાવી દઈએ. હવે બધા લાડુમાં પિસ્તા લગાવી દીધા છે. તમે જોઈ શકો છો. તો આજે જ આ રેસીપી ટ્રાય કરજો. આપના લાડુ કેવા બન્યા છે તે જરૂર જણાવશું. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ.